हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा एसएम वागड़िया यूट्यूब चैनल में। फ्रेंड्स, आज आपणे शीखवाना छे कि मोबाइल फोन थी यूट्यूब चैनल बेनर के आर्ट के रीते बनाववुं। आ विडियो आपणा माटे छे। बहु सहेलुं ने बहु सारुं ने बहु सिम्पल छे। एडिटिंग साथे सारो यूट्यूब चैनल बेनर बनावीने शीखवाडवानो छुं। तमने विडियो सारो लाग्यो तो विडियो लाइक, चैनल ने सब्सक्राइब करवानुं भूलता नहीं। तो मित्रों, चलो वीडियो नो खोटो टाइम बगाड्या वगर वीडियो ने स्टार्ट करिए। तो पिक्सेल ओपन कर लियो। ओपन कर्या बाद तमारे इमेज साइज में सिलेक्ट करवानुं। इमेज साइज में सिलेक्ट कर्या बाद कस्टम में जाओ। कस्टम में तमारे यूट्यूब चैनल बेनर लखेलुं ते तमे सिलेक्ट कर लियो। प्लस पर क्लिक करो। प्लस पर क्लिक करीने फ्रॉम गैलरी में जाओ એટલે તમને આ ટાઈપનો PNG મળશે તે તમે લઈ લ્યો। પ્લસ ઉપર ક્લિક કરીને તમારે બીજું પણ એક PNG છે તે આ ટાઈપનું આવશે તે તમારે ઈ પણ તમે સિલેક્ટ કરીને આ રીતે કોઈ સેટ કરી લેવાનું છે। તો આપણે આ સેટ થઈ ગયું છે। પ્લસ ઉપર ક્લિક કરો પછી આને સેન્ડ ટુ બેક કરી દો, જેથી તમને આ બહાર દેખાય છે ને તે એની પાછળ જતું રહે। તમે જોઈ શકો છો આ એની પાછળ જતું રહ્યું છે। આનું આપણે બેકગ્રાઉન્ડ કલર પણ ચેન્જ કરશું, જે મેં અત્યારે રેડ રાખ્યો છે, પછી હું બદલી નાખીશ। અહીંયાથી આપણે શેપ લઈ લેવાની છે। શેપ લીધા બાદ તમારે અહીંયાથી આ રીતે સેટ કરવાની છે। એકદમ બરાબર સેટ થઈ જાય એટલે પછી આને આપણે સેન્ડ ટુ બેક કરી નાખવાની છે। તો અહીંથી હું સેન્ડ ટુ બેક કરી નાખું છું એટલે એની પાછળ નીચે જતી રહે। અહીંથી આપણે આનો કલર પણ ચેન્જ કરશું, જે આપણે મેચ થાય એ ટાઈપનો આપણે કલર અહીંયાથી એડજસ્ટ કરી લઈશું। તો અહીંથી એ કલરને એડજસ્ટ કરી લો। થોડો થઈ ગયો છે આપણો કલર એડજસ્ટ। થોડો હજી ડિફરન્ટ દેખાય છે પણ એને પણ આપણે મેચ કરી લઈશું। એડિટ પર ક્લિક કરીને આનો પણ કલર આપણે સેમ કરી લઈશું। અહીંથી આપણો આ કલર પણ સેમ થઈ ગયો। અહીંથી આ PNG ને પણ લોક કરી લે, તેથી જે હલે નહીં। ફરી પાછા એક નવું શેપ લઈ લઈએ। અહીંયાથી શેપ લઈ લ્યા બાદ તમારે અહીંથી એડજસ્ટ કરી લેવાનું છે, જે થોડુંક રોટેટ કરીને અહીંયાથી આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે। કમ્પ્લીટ એડજસ્ટ થઈ ગયું છે। તમે તમારી રીતે પણ એડજસ્ટ કરી લેજો। તમે કેવા કલરનું બનાવવા માગો છો એ તમે અહીંયા કલર એડ કરી શકો છો। તો હું પણ મારી પસંદનો કલર અહીંયા એડ કરી લઉં છું। પાછળનો જે બેકગ્રાઉન્ડ રેડ છે એને આપણે પણ અહીંયાથી બ્લેક કરી નાખીએ, જે લુક આનું બહુ સારું આપે। આ બધું સેટિંગ થઈ જાય ત્યારબાદ અહીંયાથી આપણે આને બધાને લોક કરી નાખીએ, જેથી એક પણ પાર્ટ અહીંયાથી અવરો હલે નહીં એટલા માટે। એ પણ તમે આ રીતે તમારી રીતે એડજસ્ટ કરીને અહીંયાથી સેટ કરી શકો છો। તો હું પણ સેટ કરી લઉં। આપણું આ સેટ થઈ ગયું। અહીંયાથી આપણે હવે આપણું જે યુટ્યુબનું નામ છે અથવા બીજું તમારે કોઈ બી ઇન્સ્ટા તે બધું અપલોડ કરવું તમે અહીંયાથી એડ કરી શકો છો। તો ફર્સ્ટ પહેલું તમારે તમારા યુટ્યુબ ચેનલનું નામ એડ કરવાનું છે। તો હું બધું પ્રોસેસ એડ કરીને પછી આગળ આપણું આ આર્ટ ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે। આ આર્ટમાં તમને જેટલા પણ લાગતા PNG જે તમારે ખપતા હોય તો હું મારા ટેલિગ્રામની અંદર તમને એડ કરી દઈશ। તમારે જોઈન થવું પડશે। સેવ કેવી રીતે કરવો? સેવ કરવા માટે તમને ઉપર તમે જોઈ રહ્યા છો તમારા સેવનું ઓપ્શન છે, તેમાં તમે ક્લિક કરો। સેવ એન્ડ ઇમેજ તેમાં તમે ક્લિક કરો। એમાં ક્લિક કર્યા બાદ તમને તમારો ઇન્ટરફેસ આવું દેખાશે। તેમાં તમે કસ્ટમમાં ચલી જાઓ, એનાથી અલ્ટ્રા સિલેક્ટ કરી લો, જેથી તમે HD તમને તમારું પ્રોજેક્ટ બનીને બતાવશે કે HD તમારે સેવ થઈ ગયું। તો ફ્રેન્ડ્સ, આ રીતે બને છે મોબાઈલ ફોનથી યુટ્યુબ ચેનલ બેનર। આપણી આ SM વાગડિયા યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ રિલેટેડ તમને વિડીયો જોવા મળશે। હજી પણ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। તો બાય બાય મિત્રો, મળીએ હવે આગલા નવા વિડીયોમાં।